मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, उसका नाम यीशु है, उसका नाम यीशु है, ओ उसका नाम यीशु है, उसका नाम यीशु है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। दोस्त के साथ दोस्ती करे, दोस्त के साथ दोस्ती करे, वो कितना अच्छा है। हाँ दोस्त के साथ दोस्ती करे, वो कितना अच्छा है। मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, उसका नाम यीशु है, उसका नाम यीशु है, ओ उसका नाम यीशु है, उसका नाम यीशु है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। खेले चले, हाँ दोस्त के साथ खेले चले, वो खुशी की बात है। अरे दोस्त के साथ खेले चले, वो खुशी की बात है। मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, उसका नाम यीशु है, उसका नाम यीशु है, ओ उसका नाम यीशु है, उसका नाम यीशु है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक है जो स्वर्ग से आया है। दोस्त ने हमें जीवन दिया, हाँ दोस्त ने हमें जीवन दिया, वो जीवन का नाम नाथ है। मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। ओ हो मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, उसका नाम यीशु है, उसका नाम यीशु है, ओ उसका नाम यीशु है, उसका नाम यीशु है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है।
करे, हाँ दोस्त पे ही विश्वास करे, वो विश्वास का पात्र है। हाँ दोस्त पे ही विश्वास करे, वो विश्वास का पात्र है। मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। उसका नाम यीशु है, उसका नाम यीशु है, हो उसका नाम यीशु है, उसका नाम यीशु है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। प्रवचन दिया, हाँ दोस्त ने हमें प्रवचन दिया, वो जीवन की रक्षा है। हाँ दोस्त ने हमें प्रवचन दिया, वो जीवन की रक्षा है। मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, हो मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। उसका नाम यीशु है, उसका नाम यीशु है, उसका नाम यीशु है, उसका नाम यीशु है। ओ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है, जो स्वर्ग से आया है। हाँ मेरे लिए एक दोस्त है जो स्वर्ग से आया है। गुजरात डायसिस नो राज अंकलेश्वर भरूच विभाग अने साथे एराडिंग साहेब नो आभार आ समय मानिए छे। कॉटेज मीटिंग ने शुरुआत अपने करिए। आपना पिता देव तरफ थी तथा प्रभु यीशु ख्रिस्त तरफ थी तमने कृपा तथा शांति होजो। शुरुआत नी प्रार्थना में अपने जोड़ाई प्रार्थना करिए। अमरा जीवन ना स्वामी अमरा प्रभु ने अमरा देव अमे तमारी स्तुति करिए छे, तमारा नाम ने अमे जय जयकार करिए छे। तमे अमारा प्रभु छो, अमारा देव छो, एना माटे अमे तमारी स्तुति करिए छे। आकाश तमारो राज्यसन, पृथ्वी तमारो पायासन छे, एवा प्रभु ने अमे स्तुति करिए छे। अमारा सनातन ईश्वर, अमारा जीवता ने पवित्र प्रभु, अमे आ समय तमारी स्तुति करिए छे, अमे तमारी प्रशंसा करिए छे, तमारा नाम ने अमे धन्यवाद आपीए छे। तमे ज एकला जीवता ईश्वर छो अने ए ईश्वर अमारी मध्ये छे, एवा प्रभुनी अमे स्तुति ने आराधना करिए छे। अने अमारा प्रभु जेनी कोई शुरुआत नथी, जेनो कोई अंत नथी, एवा अनादिकाळथी अस्तित्व धरावनार वारा प्रभु ने अमारा देव, अमे तमारा नाम ने ऊँचू उठावीए छे। जेमनी आराधना प्रभुना दूतो संतो निरंतर करे छे, एवा प्रभुनी आराधना आ समय अमे करीए छे। कॉटेज मीटिंग में अमे जोड़ाया छे त्यारे प्रभु अमे तमारी स्तुति आत्माने सत्यताथी करवाने माटे प्रभु अमने सहाय मदद करजो ए प्रार्थना करीए छे। आ कॉटेज मीटिंगनो आशीर्वाद प्रत्येकने मळे एना माटे प्रभु आ समय प्रार्थनाने विनंती करीए छे। અમારી પ્રાર્થના અમારા તારનાર પ્રભુ યીશુ ખ્રિસ્ત નામમાં માગીએ છીએ, આમીન। ભજન સંગ્રહમાંથી ગીત નંબર 14 આપણે ગાઈએ।
निज आधार तू बिन जग माहु लाचार मुझ पर तारी प्रीति अपार हे यहोवा गढ़ मजबूत ने किल्लो मारो हे प्रभु तू छे तारण हारो गढ़ मजबूत ने किल्लो मारो हे प्रभु तू छे तारण हारो शत्रु सैन्य थी मुझने बचावे स्तुति ने योग्य हे प्रभु तू छे हे यहोवा मुझ आधार तू बिन जग माहु लाचार मुझ पर तारी प्रीति अपार हे यहोवा मृत्यु बंधन घेरे मुझने दुष्ट नामो जा डरावे मुझने मृत्यु बंधन घेरे मुझने दुष्ट नामो जा डरावे मुझने संकट मा पोकार प्रभु सुन जे आकाश नामी नीचे उतर जे हे यहोवा मुझ आधार तू बिन जग माहु लाचार मुझ पर तारी प्रीति अपार हे यहोवा प्रसन्नता मन माराखूं न्यायपणानो फळ हूं चाखूं तारी प्रसन्नता मन माराखूं न्यायपणानो फळ हूं चाखूं अंतरनी प्रभु शुद्धि मांगे शुद्ध जनो तुझ दर्शन पामे हे यहोवा मुझ आधार तू बिन जग माहु लाचार मुझ पर तारी प्रीति अपार हे यहोवा तारा विधियो सन्मुख राखूं तारा हुक्मो सर्व हूं पाळूं तारा विधियो सन्मुख राखूं तारा हुक्मो सर्व हूं पाळूं दुखी जन ने खचित बचावे गर्विष्ठ जननो गर्व दबावे हे यहोवा मुझ आधार तू बिन जग माहु लाचार मुझ पर तारी प्रीति अपार हे यहोवा
यहोवा दीपक सारो अंधारा माछे प्रकाश मारो तू छे यहोवा दीपक सारो अंधारा माछे प्रकाश मारो तुझ ते जे सहुती मीर हटे छे तुझ कृपाए विजय मळे छे हे यहोवा मुझ आधार तू विण जग माहो लाचार मुझ पर तारी प्रीति अपार हे यहोवा। प्रतितरित वाचन पाठ में अपने जोड़ाइए भजन संघनी पाछळ आपवामां आवेला प्रतितरित वाचन पाठ नंबर 43 पेज नंबर 440 सर्वशक्तिमान रक्षक हूँ पर्वत तरफ मारी आँखों ऊँची करीश मने क्यांथी सहाय मळे તે તારા પગને ડગવા દેશે નહીં તારો રક્ષક ઊંઘે જનાર નથી યહોવા તારો રક્ષક છે યહોવા તારે જમણે હાથે તને છાયા કરશે સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે તે તારા આત્માની સંભાળ રાખશે જો યહોવા ઘર ન બાંધે તો તેના બાંધનારાનો શ્રમ મિથ્યા છે તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે કેમ કે તે પોતાના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે જેમ યરુશલેમની આસપાસ પર્વતો આવેલા છે તેમ આ સમયથી તે સર્વકાળ પોતાના લોકોની આસપાસ યહોવા છે આમીન। આપણે આભાર સ્તુતિ અને પાપ કબૂલાતની પ્રાર્થનામાં જોડાઈએ। અમારા પ્રભુ ને અમારા દેવ, અમે તમારા નામને ધન્યવાદ આપીએ છીએ આભાર માનવાને માટે। અનેકવિધ આશીર્વાદો અમને આપ્યા છે, અનેકવિધ કારણો અમને આપ્યા છે કે જે અમને આભાર માનવાને માટે ઉત્તેજન આપે છે, પ્રોત્સાહન પૂરું પાડે છે। પ્રભુ, આ સમયે તમારા નામને હું ઊંચું ઉઠાવીએ છીએ, અમારા જીવનમાં કરેલા સર્વ ઉપકારોને યાદ કરીએ છીએ અમારા રોજબરોજના જીવનમાં। પ્રભુ, તમારી કૃપા આપો છો અને દરેક સવારે તમારી કૃપા અમારા જીવનમાં તાજી કરો છો, એના માટે આ સમયે ધન્યવાદ આપીએ છીએ। અમારા જીવનમાં કરેલા એ આશીર્વાદોને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ। પૃથ્વી પરનું સુંદર મનુષ્ય તરીકેનું જે ઉત્તમ જીવન પ્રભુ તમે અમને આપ્યું છે, એના માટે પ્રભુ મેં તમારો આભાર માનીએ છીએ। અને સાથે પૃથ્વી પરનું જે જીવન આપ્યું છે એ જીવનમાં પ્રભુ તમે મારી સાથે રહો છો, અમને ધરો છો, અમને ચલાવો છો, અમારી જરૂરિયાતો પૂરી પાડો છો, એના માટે પ્રભુ આ સમયે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને અમે ધન્યવાદ આપીએ છીએ। પ્રભુ, રોજબરોજના અમારા કાર્યમાં તમે અમને સહાય અને મદદ કરો છો, દરોણી આપો છો, એના માટે ધન્યવાદ આપીએ છીએ। અને સાથે પ્રભુ, અમારા જીવનમાં આવતા હરેક પડકારો, પ્રશ્નો અને મુશ્કેલીઓમાં, નિરાશાજનક પરિસ્થિતિમાં પ્રભુ તમે અમને પ્રભુ પવિત્ર આત્માનું સામર્થ્ય અને બળ પૂરા પાડો છો, એના માટે પ્રભુ આ સમયે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને અમે ધન્યવાદ આપીએ છીએ। પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે પ્રભુ મેં તમારો આભારી છે, કારણ કે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમે અમારા પાપોની માફી આપી છે, અને એ માફીના કારણે પ્રભુ અમે તમારા દીકરા દીકરીઓ
થવાનો અધિકાર તમને આપ્યો છે અને સાથે પ્રભુએ તમારા નામ પર વિશ્વાસ કરવાથી જે અમૂલ્ય આશીર્વાદ તમે અમને આપ્યો છે એના માટે આ સમયે ધન્યવાદ આપીએ છીએ। પ્રભુ આ સમયે જે આત્મિક આશીર્વાદ આપ્યા છે એને પણ યાદ કરીએ છીએ। પ્રભુ પવિત્ર આત્માની અમૂલ્ય ભેટ તમે અમને આપી છે, તમારા અમૂલ્ય વચનો તમે અમને આપ્યા છે એના માટે પણ આ સમયે તમારો આભાર માનીએ છીએ। અમારા જીવનમાં આવતા દરેક સંજોગોમાં પ્રભુ મારી પડખે રહો છો। જ્યારે અમે બીમાર હોઈએ છીએ ત્યારે પણ પ્રભુ તમે તમારા હાથોમાં અમને નિભાવી રાખો છો એના માટે પ્રભુ આ સમયે તમારો આભાર માનીએ છીએ। અને રીતે અમારી ડાયસિસને માટે, અમારા રાજ અંકલેશ્વર વિભાગને માટે અને સાથે અમારી રાજ અંકલેશ્વર વિભાગ દરેક મંડળીઓને માટે પણ પ્રભુ આ સમયે તમારા નામને ધન્યવાદ આપીએ છીએ। જે પ્રભુ તમારા રાજ્યને માટે, તમારા રાજ્યને વૃદ્ધિ થાય એના માટે જે મંડળી તરીકે તમે અમને સ્થાપિત કરી છે એના માટે પ્રભુ આ સમયે ધન્યવાદ આપીએ છીએ। અને રીતે પ્રભુ આત્મિક આશીર્વાદો, ભૌતિક આશીર્વાદો પ્રભુ તમે અમને આપ્યા છે દરેકને માટે આભાર માનીએ છીએ। અને આશીર્વાદોના પ્રકાશમાં જ્યારે અમારું જીવન અમે તપાસીએ છીએ ત્યારે પ્રભુ અમે કમતી માલુમ પડ્યા છે। વિચાર, વાણી અને વર્તન દ્વારા પ્રભુ અમે તમારી વિરુદ્ધ પાપ કર્યા છે, અપરાધો કર્યા છે, જાણી જોઈને પ્રભુ મેં તમારી વિરુદ્ધ પાપ કર્યું છે। અને સાથે અમે વ્યક્તિગત રીતે, કુટુંબ તરીકે, મંડળી તરીકે પ્રભુ મેં તમારી વિરુદ્ધ ગયા છે, તમને ન સમે ન ગમે એવું જીવન અમે જીવ્યા છે। પ્રભુ અમે મનમાની કરી છે, પ્રભુ અમારા પર દયા કરો। પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહી દ્વારા તમે અમને શુદ્ધ અને પવિત્ર કરો અને પવિત્ર જીવન જીવવાને માટે પ્રભુ પવિત્ર આત્મા દેવ તમે અમને બળ સામર્થ્ય પૂરું પાડો એવી પ્રાર્થના પણ આ સમયે કરીએ છીએ। અમારા આભાર સ્તુતિના અર્પણો અને પાપ કબૂલાતની પ્રાર્થના અમારા ઉદ્ધારકર્તા પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામમાં માગીએ છીએ, આમેન। આ સમય આપણે ભજન સંગ્રહમાંથી ગીત ગાઈશું, ગીત નંબર 179। સગુમારે ઈસુ છે વાલા માવાલું, સગુમારે ઈસુ છે વાલા માવાલું, સગુમારું સર્વ હું તેને જભાળું, સગુમારે ઈસુ છે વાલા માવાલું, સગુમારે ઈસુ છે વાલા માવાલું, સગુમારું સર્વ હું તેને જભાળું। નથી કોને સાથી સહોદર એવો મળ્યો મને ઈસુ મસીહા જેવો, નથી કોનો પ્રેમ અજાયબ એવો, નથી કોનો પ્રેમ અજાયબ એવો, નિહાળું અખંડિત તે હમાં જેવો, સગુમારે ઈસુ છે વાલા માવાલું, સગુમારે ઈસુ છે વાલા માવાલું, સગુમારું સર્વ હું તેને જભાળું। દુખે સુખે પાસ મપાસ રહેનારો, વિપત્તિમાં હિંમત સાય દેનારો,
માઠી વેળા આશ્રય એક મારો માઠી વેળા આશ્રય એક મારો વીરો મારી વારે સદા ચઢનારો સગુ મારે ઈસુ છે વાલામાં વાલું સગુ મારે ઈસુ છે વાલામાં વાલું સગુ મારું સર્વ હું તેને જભાળું ને પ્રભુ ઈસુ જે એક સગું છે તેને જગમાં ઓછું કશું પણ શું છે કાજે બધું વિશ્વ આતો તે હનું છે કાજે બધું વિશ્વ આતો તે હનું છે સગું તે વિના સહુ વ્યર્થ બધું છે સગું મારે ઈસુ છે વાલામાં વાલું સગું મારે ઈસુ છે વાલામાં વાલું સગું મારું સર્વ હું તેને જભાળું ધન્ય જેને ખ્રિસ્ત તણી જ સગાઈ તરે આ ભવ સાગર તે જન સદાઈ મળેને શાશ્વત જીવન ભાઈ મળેને શાશ્વત જીવન ભાઈ મળે સાથ સ્વર્ગ નહીં એ નવાઈ સગું મારે ઈસુ છે વાલામાં વાલું સગું મારે ઈસુ છે વાલામાં વાલું સગું મારું સર્વ હું તેને જભાળું પવિત્ર શાસ્ત્રમાંથી ઈશ્વરના વચન આપણે વાંચીએ તથા સાંભળીએ ગીત શાસ્ત્ર તેનો 91મો અધ્યાય પરાત્મના ગુપ્ત સ્થાનમાં જે વસે છે તે સર્વ સમર્થની છાયામાં રહેશે હું યહોવા વિશે કહીશ કે તે મારો આશ્રય તથા કિલ્લો છે એ જ મારો દેવ છે તેના પર હું ભરોસો રાખું છું કેમ કે તે બાળકીના પાસથી અને નાશકારક મરઘીથી તને બચાવશે તે પોતાના પીછાથી તને ઢાંકશે અને તેની પાંખો તળે તને આશ્રય મળશે તેની સત્યતા ઢાળ તથા ભક્તર છે રાત્રે જે જાસ્તી લાગે છે તેથી અથવા તો દહાડે ઉડનાર તીરથી અંધારામાં ચાલનાર મરકીથી કે બપોરે મહામારીથી તું ભીશ નહીં તારી બાજુએ 1000 અને તારે જમણે હાથે 10000 માણસો પડશે પણ તે તારી પાસે આવશે નહીં તું માત્ર નજરે જોશે તું દુષ્ટને મળેલો બદલો દેખશે કેમ કે હે યહોવા તું મારો આધાર છે તે પરાત્મને તારો આશ્રય કર્યો છે તારા પર કંઈ દુઃખ આવી પડશે નહીં મરકી તારા તંબુની પાસે આવશે નહીં તને તારા સર્વ માર્ગમાં સંભાળવાને માટે તે પોતાના દૂતોને આજ્ઞા આપશે તેઓ પોતાને હાથે તને ધરી રાખશે રાખીને તારો પગ પથ્થર પર અફડાય તું સિંહ તથા સાપ પર પગ મૂકશે સિંહના બચ્ચાને તથા એરુને તું છૂંદી નાખશે તેણે મારા પર પોતાની પ્રીતિ બેસાડી છે માટે હું તેને બચાવીશ તેણે મારું નામ જાણ્યું છે માટે હું તેને ઊંચો કરીશ તે મને અરજ કરશે એટલે હું તેને ઉત્તર દઈશ હું સંકટ સમયે તેની સાથે થઈશ હું તેને છોડાવીને માન આપીશ લાંબા આયુષ્યથી હું
तेने तृप्त करीश अने तेने मारू तारण देखाड़ीश। आ ईश्वरनु जीवंत वचन छे। आमीन। मध्यस्थी प्रार्थना में आ समय आपणे जईए ने प्रार्थना करिए। अमारा प्रभु नमारा देव आ समय तमारा नाम ने धन्यवाद आपता तमारा चरणों में अमे नम्या छे। अमारी प्रार्थना विनंतीओ अमारी जरूरियातो आ समय में तमारी पासे लावीए छे अने प्रार्थना करे छे। अमारा देश ने माटे अमारा देशना वडाप्रधान साहेब ने माटे प्रार्थना करे छे। अमारा देश ने साची दिशा में लई जवाने माटे अने साथे अमारा देश ने प्रगतिना पंथे आगळ लई जवाने माटे अने साथे अमारा देश में विविध धर्मना लोको आवेला छे विविध समाजना लोको छे बधाने एक करीने अमारा देश ने आगळ लई जवानी जे मोटी जवाबदारी छे एमां प्रभु तमारी कृपा आपजो ए प्रार्थना आ समय में करीए छे। साथे अमारा देशना दरेक राज्यना मुख्यमंत्री तेमना दरेक आगेवानोने पण तमारा हाथमां अमे सोंपीए छे तेमने पण तमारी कृपा आपजो तेमने जे मोटी जवाबदारी आप सोंपवामां आवेली छे योग्य रीते निभावाने माटे प्रभु तमे तेमने सहाय करजो ज्ञान बुद्धि ने डापण पूरा पाड़जो ए प्रार्थना करीए छे। ने साथे प्रभु मारा देशमां जे गरीब लोको छे अथवा असंख्य जे लोको भूखमराना कारणे मरण पामे छे ए सर्वने प्रभु मैं तमारा हाथमां मैं लावीए छे। कोरोना महामारीने कारणे प्रभु ए विकट परिस्थिति सर्जाय छे त्यारे प्रभु मैं तमारा हाथमां एवा गरीब लोकोने जरूरियातमंद लोकोने प्रभु मैं तमारी पासे अमे लावीए छे। लोको एकबीजा लोकोनी संभाळ अने કાળજી લેવાને માટે પ્રભુ તમે તેમને સહાય કરજો એવું મન એવું ડાપણ પૂરું પાડજો એ પ્રાર્થના સમયે કરીએ છીએ। અને સાથે અમારા દેશભરની જે ખ્રિસ્તી મંડળી આવેલી છે દરેકને પ્રભુ મેં તમારા હાથમાં મેં સોંપીએ છીએ। દરેક લોકો દરેક મંડળી એકબીજાની સાથે એકતામાં આવીને અમારા દેશને માટે ઉત્તમ સેવા કરી શકે એના માટે પ્રભુ તમે તેમને કૃપા આપજો એ પ્રાર્થના કરીએ છીએ। અમારા સિનોડને માટે મેં ખાસ પ્રાર્થના કરીએ છીએ મોડરેટર સાહેબ તેના આખા આગેવાનોને તમારા હાથમાં અમે સોંપીએ છીએ। સેનાની જે મોટી જવાબદારી તેમના શિરે મૂકી છે ત્યારે પ્રભુ તમે તેમને કૃપા આપજો એ પ્રાર્થના કરીએ છીએ। અમારી ગુજરાત ડાયસીસ અમારા બિશપ સાહેબ અને સાથે દરેક આગેવાનોને તમારા હાથમાં સોંપીએ છીએ। પ્રભુ તેમના શિરે પણ અમારા ગુજરાતની ઘણી મોટી જવાબદારી છે તેમાં તમારી કૃપા આપજો એ પ્રાર્થનાને વિનંતી આ સમયે કરીએ છીએ। અને ખાસ કરીને પ્રભુ મારા રાજ અંકલેશ્વર ભરૂચ વિભાગને માટે એરેડિંગ સાહેબને દરેક પાળક સાહેબો તેમના કુટુંબો અને સાથે દરેક મંડળીઓ અને દરેક ભાઈ બહેનોને તમારા હાથમાં અમે સોંપીએ છીએ। દરેકને તમારી કૃપા આપજો નાના બાળકોને માટે જુવાન દીકરા દીકરીઓને માટે વડીલોને માટે પ્રભુ મેં તમારી પાસે ખાસ કૃપા માગીએ છીએ। અને સાથે જેઓ અશક્ત છે બીમાર છે એવા સર્વ લોકોને પ્રભુ મેં તમારી પાસે મેં લાવ્યા છે દરેકને પ્રભુની કૃપાનો અનુભવ તમે કરાવજો એ પ્રાર્થના અને વિનંતી આ સમય મેં તમને કરીએ છીએ। અને સાથે રાજ અંકલેશ્વર ભરૂચ વિભાગમાં હજુ પણ પ્રભુ ઘણા બધા લોકો જે પ્રભુથી દૂર છે પ્રભુનું નામ જાણ્યું નથી એવા લોકોને માટે રાજ અંકલેશ્વર ભરૂચ વિભાગ દરેક મંડળી દરેક સભ્યો દરેક ભાઈ બહેનો એમાં સહભાગી બને એના માટે મેં ખાસ પ્રાર્થના કરીએ છીએ કે જેથી ઘણા બધા લોકો પ્રભુની પાસે આવે અને જીવતા ઈશ્વરની ઓળખ પામી શકે એના માટે પ્રભુ મેં ખાસ સમય પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ। અને સાથે અમે પ્રાર્થના કરીએ છીએ કે ઈશ્વરનું જે જીવંત વચન તમે અમને આપ્યું છે એ વચન અમે રોજ રોજ વાંચીએ મનન કરીએ અને એ અનુસાર અમે જીવન જીવી શકીએ એના માટે પણ પ્રભુ મેં ખાસ પ્રાર્થનાને વિનંતી કરીએ છીએ કે ઈશ્વરનું જે વચન છે એ અમારા આત્મિક જીવનની જે રોટલી છે ત્યારે પ્રભુ એ વચનને અમે મહત્ત્વ આપીએ એના માટે મેં ખાસ પ્રાર્થનાને વિનંતી આ સમયે કરીએ છીએ।
કોરોનાની જે વૈશ્વિક મહામારી છે પ્રભુ, એમાં પ્રભુ અત્યાર સુધી તમારી કૃપા આપી છે. આવના દિવસોમાં સમયમાં પણ આ પ્રભુ તમારા લોકોને સંભાળજો, રક્ષણ પૂરું પાડજો. અને આ સંકટ સમયમાં પણ પ્રભુ જે અમારી સાથે છે એ વિશ્વાસમાં આગળ વધવાને માટે પ્રભુ અમને સહાય કરજો. શેતાન સતત અમને તમારાથી દૂર લઈ જાય છે, ત્યારે શેતાન હરેક કુયુક્તિઓથી, શેતાન હરેક પરીક્ષણોથી અને એ પરીક્ષણો પર અમે વિજય પામીને તમારા આ જીવન જીવવાને માટે અમને સહાય અને મદદ કરજો. એ પ્રાર્થના અને વિનંતી આશા અમે કરીએ છીએ. આજના વચન દ્વારા પણ પ્રભુ તમને આશીષ પમાડજો, એ પ્રાર્થના આશા અમે કરીએ છીએ. અમારી મધ્યસ્થીની પ્રાર્થના અમારા મધ્યસ્થ પ્રભુ યેશુ ખ્રિસ્તનામાં માગીએ છીએ. આમીન. ભજન સંગ્રહમાંથી આપણે ગીત ગાઈએ, હિન્દી વિભાગમાંથી ગીત નંબર 59. अब तुम राखो मेरी लाज, अब तुम राखो मेरी लाज, प्रभु तुम राखो मेरी लाज. विनती सुन ले यीशु प्यारे, विनती सुन ले यीशु प्यारे, मोरे संग रहो महाराज. अब तुम राखो मेरी लाज, अब तुम राखो मेरी लाज, प्रभु तुम राखो मेरी लाज. विनती करू विनती करूं तुमसे कर चोरी, अब तुम विनती सुन लो मोरी. मोहे आशा लग रही तोरी, मोहे आशा लग रही तोरी, दुष दिखा दो आज विनती सुनो मेरी महाराज. अब तुम राखो मेरी लाज, प्रभु राखो मेरी लाज, रहो महाराज. तुम ही हमारे नैनों के तारे, मन के प्यारे दुलारे, तुम ही हमारे नैनों के तारे, मन के प्यारे दिल के दुलारे, तुम ही हमारे तारण हारे, तुम ही हमारे तारण हारे, हमरे तुम सरताज. विनती सुनो मेरी महाराज, अब तुम राखो मेरी लाज, प्रभु तुम राखो मेरी लाज. આ સમયે આપણે ત્રેક ઈશ્વરનો આભાર માનીએ છીએ, સાથે માનીય બિશપ સાહેબ અને રાજ અંકલેશ્વર વિભાગના એરિયાડીન દેવરમ સોમા સાહેબનો આ સમયે આભાર માનું છું. આજની સાંજની કોટેજ મિટિંગમાં પ્રભુનું વચન લાવવાના માટે જે સમય આપ્યો છે એ માટે તેમનો આભાર માનું છું. આપણે જે શાસ્ત્ર વાંચન કર્યું છે, ગીત શાસ્ત્ર 91 પહેલા વચનથી અંત સુધી, એ વચન તરફ આપણે દ્રષ્ટિ કરીએ
नजर करिए, मनन करिए ते पहला अपने प्रार्थना में जोड़ाई ने प्रार्थना करिए। स्वर्गीय सनातन गौरव पिता परमेश्वर, आ समय अमे तमारो आभार मानिए छे, तमारी स्तुति करिए छे। शुक्रवार नी आ सांजे सभाए प्रभु तमारा सानिध्य में आवान माटे मूल्यवान समय अमने आप्यो छे तेने माटे, अने आ समय प्रभु तमारुं वचन अमारी आगळ आवी गयुं छे ते समझवान माटे तमे अमारी मदद करो, अमारी सहायता करो, तमारा पवित्र आत्माथी अमने भरी दो, ऊपरना ज्ञानथी अमने वेष्टित करो, जेथी आ वचन में रहेलो मर्म गूढ़ रहस्य अमे खूब सारी रीते जाणी शकीए, समझी शकीए अने प्रमाणे जीवन जीवी शकीए ते माटे अमने मदद करो। मुझे अवळ पात्रने तमारा वधस तमनी हाथमां राखीने तमारा तरफथी जे कंई बोलवुं योग्य छे ए ज बोलवामां तमे सहाय अने मदद करो। प्रार्थना प्रभु कृष्ण ने माननीय करो बाप, आमीन। ફરીથી આ મૂલ્યવાન સમય માટે દરેક ઈશ્વરનો આભાર માનીએ છીએ, પરમેશ્વરની સ્તુતિ કરીએ છીએ। ગીતશાસ્ત્ર 91 વાંચવામાં આવ્યું છે, એ તરફ આપણે દ્રષ્ટિ કરવા માગીએ છીએ। અને આજનો વિષય છે પ્રાર્થના, એ પરાત્પરનું ગુપ્ત સ્થાન। ગીતશાસ્ત્ર 91:1 વચન એ પ્રમાણે કહે છે, પરાત્પરના ગુપ્ત સ્થાનમાં જે વસે છે તે સર્વસમર્થની છાયામાં રહેશે। ઈશ્વરના સાનિધ્યમાં, ઈશ્વરની હાજરીમાં અને ઈશ્વરની સંગતમાં શાંતિ અને સલામતી છે। ઈશ્વરની હાજરીના અનુભવમાં રહેવું એમાં અનેરો અને અજાગ જેવો આનંદ સમાયેલો છે। ઈશ્વર સર્વસમર્થ પ્રભુ છે અને ઈશ્વરની પાસે સર્વોપરી સત્તા છે। ઈશ્વરની પાસે સલામતીના પગલાં છે, ગમે તો વિકટ સમય હોય, ગમે તે વિકટ પરિસ્થિતિ હોય, ગમે તેવા વિકટ સંજોગો હોય, પણ ઈશ્વરની પાસે એ સર્વમાંથી બહાર નીકળવાનો માર્ગ છે। ઈશ્વર પાસે એ સભી પરિસ્થિતિમાંથી આપણને બહાર કાઢવા માટે ઉપાય છે। પ્રભુ શ્રી ખ્રિસ્ત કહે છે તે પ્રમાણે, માર્ગ સત્ય જીવન હું છું। પ્રભુની પાસે, ઈશ્વરની પાસે છુટકારાનો માર્ગ છે। જે વ્યક્તિ જે પ્રભુ શ્રી ખ્રિસ્ત પર અને પ્રભુ પર ભરોસો રાખે છે, જે વ્યક્તિ પ્રભુ શ્રી ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને આગળ વધે છે, એ વ્યક્તિની પાસે બહાર નીકળવાનો માર્ગ છે, બહાર નીકળવાનો રસ્તો છે। અને ઈશ્વર સાથેની સાનિધ્યમાં, ઈશ્વર સાથેની સંગતમાં, સર્વસમર્થની છાયામાં, સર્વોપરી સર્વસત્તાધારી એવા ઈશ્વરની છાયામાં, ઈશ્વર સાથેની સંગતમાં સલામતી છે, શાંતિ છે અને આનંદ પણ છે। પ્રભુનું વચન માથીને લખેલી સુવાર્તા તેનો 6:5-6 વચનમાં કહે છે કે, જ્યાં પ્રભુ શ્રી ખ્રિસ્ત પ્રાર્થના કરવા સંબંધી શિક્ષણ આપે છે, સમજણ આપે છે, અને ત્યાં એ પ્રમાણે કહે છે કે જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે ઢોંગીઓ જેવા ન થાઓ, કેમ કે માણસો જુએ છે, માટે સભાસ્થાનોમાં તથા રસ્તાઓના નાકા ઉપર ઊભા રહીને પ્રાર્થના કરવાનું તેમને પસંદ છે। પ્રભુ શ્રી ખ્રિસ્ત ત્યાં પ્રમાણે કહે છે કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે, પણ 6 વચનમાં કહે છે, જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેશ અને તારું બારણું બંધ કરીને ગુપ્તમાંના તારા બાપની પ્રાર્થના કર, એ જોનાર આકાશમાંનો તારો બાપ છે જે તને બદલો આપશે। પરત પરનું ગુપ્ત સ્થાન એટલે
ઈશ્વર સાથેની ગુપ્ત સંગત, ઈશ્વર સાથેની એ સંગત મનન, અને એમાં ખાસ કરીને પ્રાર્થનાની વાત આવે છે. પ્રાર્થના એ બીજાને કહી બતાવવાની કે બીજાને જાણવાની બાબત નથી, પરંતુ ઈશ્વર સાથે આપણો વ્યક્તિગત સંબંધ છે. ઈશ્વર સાથે એ આપણી મુલાકાત છે, ઈશ્વર સાથે એ આપણી સંગત છે, અને એ ગુપ્ત સંગત છે. એ ગુપ્ત સંગતમાં આપણે વૃદ્ધિ પામવાનું છે. ઈશ્વર જે પરત્વનો પ્રભુ છે, તેની સાથે ગુપ્તમાં સંગત માણવી એ એનું પરિણામ છે કે જે પ્રભુની સાથે, ઈશ્વરની સાથે ગુપ્ત સ્થાનમાં સંગત માણે છે, સમય ગાળે છે, એ તેની છાયામાં રહે છે, તેની હુકુમત હેઠળ રહે છે. જેઓ પરાત્મના ગુપ્ત સ્થાનમાં રહે છે, ઈશ્વરની સંગતમાં રહે છે, તેઓ માટે ત્રીજા વચનમાં લખવામાં આવ્યું છે પ્રમાણે કે તે પારધીના પાસથી અને રોગથી બચાવ પામશે, સંકટોથી, મુશ્કેલીઓથી અને મહામારી જે રોગ છે એનાથી પ્રભુ રક્ષણ કરવાની વાત કરે છે. અને વાલા ભાઈઓ અને બહેનો, જો હું અને તમે પ્રાર્થનામાં એ ગુપ્ત સ્થાનમાં ઈશ્વર સાથે સંગત ગાળીએ છીએ, ત્યારે ઈશ્વર આપણને વચન આપે છે કે પારધીના પાસથી ને રોગથી આપણું રક્ષણ કરશે, આપણો બચાવ કરશે. અને આ ગીતશાસ્ત્ર 91માં એ જ બાબત આપણને જોવા મળે છે. ત્રીજા વચનમાં લખવામાં આવ્યું છે તે પ્રમાણે, કેમ કે તે પારધીના પાસથી અને નાશકારક મર્ગથી તને બચાવશે. એનો અર્થ એ છે કે પરાત્પરના ગુપ્ત સ્થાનમાં એ ઈશ્વર સાથેની સંગતમાં તંદુરસ્તીનો, સલામતીનો આશીર્વાદ સમાયેલો છે. નાશકારક મર્ગથી એટલે કે જીવલેણ બીમારીથી પ્રભુ આપણું સંભાળ લેવાનું, રક્ષણ કરવાનું વચન આપે છે. ગીતશાસ્ત્ર 91માં લખવામાં આવ્યું છે પ્રમાણે, મરકી તારા તંબુની પાસે આવશે નહીં, અને રોગ બીમારી તારા રહેઠાણની નજીક આવશે નહીં. વાલા ભાઈઓ અને બહેનો, પ્રવર્તમાન પરિસ્થિતિમાં જે પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે, કોરોનારૂપી મહામારી આપણે અનુભવી રહ્યા છે, જોઈ રહ્યા છે, અને એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, એવા સમયે પ્રભુ મને ને તમને, પ્રભુ તેના લોકોને ઉત્તેજન આપતા કહે છે કે ઈશ્વર સાથે ગુપ્ત સ્થાનમાં, ઈશ્વર સાથેની એ સંગતમાં, પ્રાર્થનામય જીવનમાં આશીર્વાદ સમાયેલો છે. કારણ કે બીજા વચનમાં લખવામાં આવ્યું છે, હું યહોવા વિશે કહીશ કે તે મારો આશ્રય તથા કિલ્લો છે, એ જ મારો દેવ છે, તેના પર હું ભરોસો રાખું છું. ઈશ્વર આપણો આશ્રય છે, આપણો કિલ્લો છે, જેના પર આપણે વિશ્વાસ કરીએ છીએ, ભરોસો રાખીએ છીએ. એટલે કે આ મહામારીથી, મુશ્કેલીઓથી, સંકટથી ઈશ્વર રક્ષણ કરવાનું વચન આપે છે. એ મુશ્કેલીના સમયે, મહામારીના સમયે એ મજબૂત કિલ્લો બનવાનું વચન આપે છે, અને રક્ષણ કરવાનું વચન પણ આપે છે. અને ચોથા વચનમાં જોવા મળે છે તે પ્રમાણે કે પ્રભુ અજેબ અને અદ્ભુત રીતે રક્ષણ કરવાની વાત કરે છે. તે પોતાની ઈચ્છાથી તને ઢાંકશે, અને તેની પાંખો તળે તને આશ્રય મળશે. પ્રભુ તેના રક્ષણની વાત કરે છે, તે તને ઢાંકશે, એટલે કે પ્રભુ તેના હાથો નીચે આપણને સલામત રાખશે, સુરક્ષિત રાખશે, તને ઢાંકશે. એ સલામતી
આપવાની વાત છે. ઈશ્વર પોતાના લોકોને, પોતાના ઘેટાને કે જેઓ તેના પર વિશ્વાસ કરે છે તેને જુદા જુદા રોગથી અને સારી રીતે જોખમથી છોડાવવાનું વચન આપે છે. ઘણી બધી વખત વાલા ભાઈઓ અને બહેનો, આ જે મહામારી છે એ મહામારી અથવા તો જુદી જુદી જે માંદગીઓ છે, બીમારીઓ છે, એ મહામારી અને માંદગીઓ બીમારીઓ પ્રભુ પર ભરોસો રાખનારા, પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકોને પણ અસર કરે છે. પણ ઈશ્વર એ બધું સહન કરવા માટે શક્તિ આપે છે, બળ આપે છે, તાકાત આપે છે. કદાચ એવું લાગે કે હું પ્રભુ પર ભરોસો રાખું છું, વિશ્વાસ કરું છું, તો છતાં માંદગી કે બીમારી કે મુશ્કેલી સંકટ કેમ આવે છે? પણ વાલા ભાઈઓ અને બહેનો, આપણો કૃપાળુ ઈશ્વર, કૃપાળુ પ્રભુ, કૃપાળુ બાપ એવી પરિસ્થિતિમાં પણ આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે, આપણું રક્ષણ કરે છે. અને માટે કહે છે કે પરાત્પરના ગુપ્ત સ્થાનમાં જે વસે છે તે સર્વસમર્થની છાયામાં રહે છે. પ્રભુ તેના લોકોનું ખાસ રીતે રક્ષણ પૂરું પાડવાની વાત કરે છે. ગીતશાસ્ત્ર 121 જે પ્રત્યુત્તરિત વાચન પાઠ વાંચવામાં આવ્યો ત્યાં લખવામાં આવ્યું છે કે આપણો પ્રભુ જે મહાન રક્ષક છે કે જે કદી ઊંઘી જતા નથી અને નિંદ્રાવશ થતા નથી. મારો ને તમારો પ્રભુ આપણી કેટલી બધી ચિંતા રાખે છે, કેટલી બધી કાળજી રાખે છે. રાત અને દિવસ 24 કલાક પ્રભુ આપણને રક્ષણ પૂરું પાડે છે. પ્રભુ આપણી આસપાસ રહીને આપણું રક્ષણ કરે છે. અને ગીતશાસ્ત્ર 121 અને 5મા વચનમાં લખવામાં આવ્યું છે પ્રમાણે કે ઈશ્વર તેના જમણા હાથે છાયા કરવાનું વચન આપે છે. વાલા ભાઈઓ અને બહેનો, આવો મહાન પરમેશ્વર, આવો મહાન પરાક્રમી પિતા આપણે ઈશ્વર છે. તો જો પ્રભુનો જમણો હાથ આપણા પર છાયા કરે છે, આપણું રક્ષણ કરે છે, તો આપણને શેની બીક લાગે છે? આપણને કઈ બાબતની બીક લાગે? કારણ કે પ્રભુ હંમેશા તેના લોકોનું રક્ષણ કરે છે. પરાત્પરના ગુપ્ત સ્થાનમાં જે રહે છે તેઓને માટે પ્રભુ ખાતરી આપે છે કે જેઓ પ્રભુ સાથેની સંગતમાં રહે છે, પ્રભુ સાથેના અંગત સંબંધો કેળવે છે, એમાં વૃદ્ધિ પામે છે, તેઓને ખાસ પ્રકારનું વચન આપે છે કે હું તારી સાથે છું, હું તારી સાથે છું, મારી છત્ર છાયા તારી સાથે છે. પરાત્પરના ગુપ્ત સ્થાનમાં ઈશ્વર આપણને સુરક્ષા આપવાનું વચન આપે છે. અને માટે ગીતશાસ્ત્ર 91 અને 96 વચનમાં લખવામાં આવ્યું છે કે અંધારામાં ચાલનાર મરકીથી કે બપોરે મહામારીથી તું બીસ નહીં. બધી મુશ્કેલીઓ સંકટો તારી પાસે આવશે નહીં, અને આવશે તો પણ એમાંથી આપણને છોડાવવા માટે સર્વશક્તિમાન ઈશ્વર સમર્થ છે, અને તે એ મુશ્કેલીમાંથી આપણને બહાર કાઢશે. છેલ્લી બાબત 11 અને 12 વચનમાં આપણે જોઈ શકીએ છીએ કે તારા પર કંઈ દુઃખ આવી પડશે નહીં, મરકી તારા તંબુની પાસે આવશે નહીં, અને તને તારા સર્વમાર્ગમાં સંભાળવાને માટે તે પોતાના દૂતોને આજ્ઞા આપશે. વાલા ભાઈઓ અને બહેનો, મારો ને તમારો પ્રભુ, મારો ને તમારો ઉત્પન્ન કરતા ઈશ્વર આપણા દરેક માર્ગમાં તેની દ્રષ્ટિ નજર છે. તે આપણા માર્ગમાં આપણને દોરશે. ગીતશાસ્ત્ર 23:4 લખવામાં આવ્યું છે પ્રમાણે કદાચ આપણે રોજ રોજ મરણની છાયામાં ની ખીણમાં થઈને ચાલીએ, કદાચ
આપણા દરેક માર્ગમાં જોખમ રહેલું છે, ક્યાંય સલામતી નથી, ક્યાંય સુરક્ષા નથી, દરેક જગ્યાએ જોખમ છે, સંકટ છે, વિપત્તિઓથી ભરપૂર એવા માર્ગો છે, એવી પરિસ્થિતિ છે, એવા સમયો છે. એવા સમયે આપણો ઉત્પન્ન કરતા આપણો પિતા તેના વચન દ્વારા આપણને હિંમત આપે છે અને કહે છે કે તને તારા સર્વ માર્ગમાં સંભાળવા માટે તે પોતાના દૂતોને આજ્ઞા આપશે. વાલા ભાઈઓ અને બહેનો, જ્યારે હું ને તમે આપણે પરાત્મના ગુપ્ત સ્થાનમાં ઈશ્વરની સાથે સંગત માણીએ છીએ, એ અંગતપણો માણીએ છીએ ત્યારે, ઈશ્વરના સાનિધ્યમાં રહીએ છીએ ત્યારે પ્રભુ આપણને સંભાળે છે. પ્રભુ આપણો દરેક માર્ગ સરળ બનાવે છે. એ સંકટોથી ભરપૂર હોય, વિપત્તિઓથી ભરપૂર હોય, જોખમોથી ભરપૂર હોય તો પણ પ્રભુ એ માર્ગને સરળ બનાવે છે. એ જોખમ ભરેલા માર્ગમાં, રસ્તામાં પ્રભુ આપણને સંભાળે છે. આપણો શત્રુ શેતાન, વેરી શેતાન આપણને મુશ્કેલીઓમાં મૂકવા સતત પ્રયત્નશીલ છે. શેતાન આપણા જીવનમાં, એ વ્યક્તિગત જીવન હોય, કૌટુંબિક જીવન હોય કે સામાજિક જીવન હોય, એ દરેક સમયે અનેક પ્રકારના પ્રસંગો ઊભા કરે છે, અનેક સમસ્યાઓ મુશ્કેલીઓ લાવવાનો પ્રયત્ન કરે છે કે આપણે ઈશ્વર સાથેની સંગત છોડી દઈએ. એ આપણા સર્વસમર્થના છાયામાંથી આપણે બહાર નીકળી જઈએ એ માટે શેતાન જુદા જુદા પરીક્ષણો લાવે છે, નિરાશાઓ લાવે છે, હતાશાઓ લાવે છે, ગમગીનતા લાવે છે, અવિશ્વાસ લાવે છે અને આપણે ઘણી બધી વખતે નાસીપાસ થઈ જઈએ છીએ. પણ વાલા ભાઈઓ અને બહેનો, આપણો પ્રભુ, આપણો ઈશ્વર એ મહાન છે, એ પરાક્રમી છે, એ સર્વસમર્થ છે અને માટે એ આપણને બચાવશે. એ શેતાનની કુયુક્તિઓથી આપણું રક્ષણ કરશે, આપણો બચાવ કરશે. આપણો પ્રભુ સર્વસમર્થ છે અને તેની છાયા નીચે આપણને તે સંભાળે છે, આપણને તે રક્ષણ કરે છે અને માટે 15મા વચનમાં લખવામાં આવ્યું છે, તે મને અરજ કરશે એટલે હું તેને ઉત્તર દઈશ, હું સંકટ સમયે તેની સાથે થઈશ, હું તેને છોડાવીને માન આપીશ. કેવી અજાયબ અને અદ્ભુત બાબત પ્રભુ તેના વચનો મારફતે આપણને જણાવે છે. જે પરિસ્થિતિમાં, જે સંજોગોમાં અને જે દિવસોમાંથી આપણે દિવસોમાં જીવન જીવી રહ્યા છે, ખૂબ મુશ્કેલી ભર્યા એ સમયો છે, સંકટોથી ભરપૂર છે, કોરોના જેવી મહામારી છે, વિપત્તિઓ છે, જુદી જુદી રોગો અને બીમારીઓ છે, અકસ્માતો થાય છે, ચોરીઓ અને લૂંટફાટો થાય છે, ક્યાંય સલામતી આપણને જોવા મળતી નથી, દેખાતી નથી કે અનુભવાતી નથી. એવા સમયે પ્રભુ આ ગીતશાસ્ત્ર એકાંત દ્વારા આપણને ઉત્તેજન આપે છે, પ્રોત્સાહન આપે છે, એક નવી દિશા અને દોરવણી આપણને આપે છે. વાલા ભાઈઓ અને બહેનો, પરાત્મના ગુપ્ત સ્થાનમાં સુરક્ષા છે, એ પરાત્મના ગુપ્ત સ્થાનમાં સલામતી છે અને એ પરાત્મના ગુપ્ત સ્થાનમાં રક્ષણ છે. અને વાલા ભાઈઓ અને બહેનો, આપણે એ ઈશ્વરની સાનિધ્ય આપણે જઈએ, એ ઈશ્વરની સમીપ આપણે જઈએ. પરાત્મના ગુપ્ત સ્થાનમાં જે વસે છે તે સર્વસમર્થની છાયામાં રહેશે અને આવો આપણે એ ઈશ્વરની સાનિધ્ય આપણે જઈએ. અને આ મહામારીના સમયોમાં, મુશ્કેલીના સમયોમાં આ ગીત આપણને ઉત્તેજન આપે છે, ત્યારે આવું આપણે નમીએ, પ્રાર્થના કરીએ અને પ્રભુના સાનિધ્યમાં આપણે જઈએ. પ્રાર્થના કરીએ. પિતા પરમેશ્વર, આ સમયે અમે તમારો આભાર માનીએ છીએ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ આજના તમારા વચન માટે. ગીતશાસ્ત્ર 91 જે અમને આજના સમયમાં જે પ્રવર્તમાન પરિસ્થિતિ છે, જેમાં સંકટો છે, વિપત્તિઓ છે, મહામારીઓ છે, મરકીઓ છે, પારધીના પાસ છે, એવા સમયે રક્ષણ આપવાની વાત તમે કરી છે.
એના દ્વારા તમે અમને જે ઉત્તેજન આપ્યું છે પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ અને અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આ મહામારીના સમયમાં, મુશ્કેલી અને સંકટના સમયમાં અમે તમારા ગુપ્ત સ્થાનમાં આવીએ એ પ્રાર્થનામાં અમે વ્યક્તિગત રીતે, કૌટુંબિક રીતે અને મળીને રીતે તમારી સાનિધ્યમાં આવીએ, તમારી નજીક આવીએ, તે માટે અમારી મદદ કરો, અમારી સહાયતા કરો. પિતા પરમેશ્વર, આજના વચનોમાંથી અમે જે કંઈ શીખ્યા અને સમજ્યા છે તે પ્રમાણે જીવન જીવવા અમારી મદદ કરો. અમારી પ્રાર્થના પ્રભુ શ્રી કૃષ્ણને લીધે માન્ય કરો બાપ, આમેન. ઓ આકાશ મના મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. દિવસની અમારી રોટલી આજ અમને આપો, જેમ અમે અમારા ઋણને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણને માફ કરો. અમને પરીક્ષણમાં ન લાવો પણ ઢૂંઢાથી મળશો, કેમ કે રાજ્ય, પરાક્રમ, મહિમા સરળ કાળ સુધી તમારા જ છે, આમેન. હવે આપણા તારનાર પ્રભુ શ્રી કૃષ્ણની કૃપા, દેવ આપનો અપાર પ્રેમ અને પવિત્ર આત્માને દિવ્ય મીઠી અને મધુરી સંગત આપણી સાથે અને પ્રભુના સરળ લોકોની સાથે હમણાંથી તે હર હંમેશ સાથે હોજો, આમેન. બુલાતા તુમ્હે
यीशु बुलाता